સૂચના નિવૃત્ત એસટી કર્મચારી દ્વારા જે પોતાના ઈજા પાને લઈને ઉપવાસ આંદોલન ચાલી રહ્યું છે ત્યારે એસટી કર્મચારીની તબિયત લથડી હતી. સ્થળ પર તબીબને બોલાવી તેમની સારવાર કરવામાં આવી હતી, પરંતુ ડિવિઝનલ કંટ્રોલર મહાજને પોતાની વાત રાખી અને તેમને જરૂરી લાભ આપવા માટે વડી કચેરીમાં રજૂઆત કરવાની વાત ઉચ્ચારી હતી. એસટીના નિવૃત્ત કર્મચારી ઈશ્વરગર ગુસાઈ પોતાની ઈજાફાની માંગને લઈને ઉપવાસ પર ઉતરેલ છે, ત્યારે ખાસ કરીને ડિવિઝનલ કંટ્રોલર મહાજને કેટલાક ખુલાસા કર્યા હતા. જોકે તેમની તબિયત લથડતા ઉપવાસ છાવણી પર ડોક્ટરને બોલાવી તેમને યોગ્ય ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી અને જે નિવૃત્ત કર્મચારી ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે તેમના પ્રત્યે સહાનુભૂતિ પણ વ્યક્ત કરી હતી. આમટેક ટીવી સાથેની વાતચીતમાં ડિવિઝનલ કંટ્રોલર શ્રી મહાજને જણાવ્યું હતું કે સાતમા પગારપંચના બીજા હપ્તાની જે વાતને લઈને તેઓ ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે તેના પ્રત્યે સહાનુભૂતિ છે. સમગ્ર ઘટના અને સમગ્ર વિગતો વડી કચેરી સુધી પહોંચતી કરવામાં આવી છે અને વડી કચેરી જે કાંઈ નિર્ણય લેશે તેને ફોલો કરી અને રકમ ચૂકવી દેવાની વાત કરવામાં આવી હતી. અન્ય જે રકમો છે તે અગાઉ ચૂકવાઈ ગયો હોવાની વાત પણ મહાજને ઉચ્ચારી હતી. અમારા જે નિવૃત્ત કર્મચારી છે ઈશ્વરભાઈ ગુસાઈ, તેઓને નિવૃત્તિના લાભોના જે નીકળતા નાણાં છે 33,86,000 જે અમે જે તે સમયે ચૂકવવા પાત્ર થતા હતા તે તમામ પ્રકારના નાણાકીય લાભો અમે ચૂકવી દીધેલ છે અને સાતમા પગારપંચના બે હપ્તા જે નિવૃત્ત કર્મચારી તેમજ જે હાલ કામ કરતા કર્મચારીઓ છે તેમને પણ મળવા પામેલ નથી અને સદર લેણી રકમ બાબતે તેઓ અપવાસ પર ઉતરેલ છે, જે બાબતે અવારનવાર વિભાગીય કક્ષાએથી મારા દ્વારા, મારા લેબર ઓફિસર દ્વારા તેમજ મધ્યસ્થ કચેરી દ્વારા, ચીફ લેબર ઓફિસર દ્વારા પણ તેઓને સીધી સંપર્ક કરી તેમને આ બાબતને સમજૂત કરવામાં આવેલ છે કે જે નાણાકીય લાભો માટે તેઓ ઉપવાસ પર ઉતરેલ છે તેની મંજૂરી અને નાણાં રાજ્ય સરકારમાંથી મળવા પામેલ નથી અને સત્વરે મળે અને તમને ચૂકવવામાં આવશે તેવી અમે એમને બાબતે વાકેફ કરેલ છે અને સમજ પણ કરેલ છે. તો સર, એમાં જે નાણાકીય વ્યવહાર થયો છે એમના જણાવ્યા અનુસાર કે જેને જે ચાલુ નોકરીમાં છે એમને એ લાભ મળી ચૂકેલા છે ને અત્યારે જે નિવૃત્ત કર્મચારી છે એમને એ લાભ નથી મળ્યા. મેં તમને કીધું તેમ કે આ જે સાતમા પગારપંચના જે ટોટલ બે હપ્તા મળ્યા છે એમાં એક હપ્તો તમામ કર્મચારીને મળી ગયો છે અને બીજો જે હપ્તો જે છે એમાં જે તે સમયે નિવૃત્ત થઈ ગયેલ હોય તે અને તેવા કર્મચારીઓને એ લાભ આપવામાં આવેલ નથી. બરાબર, તો એવા ફક્ત ઈશ્વરભાઈ ગુસાઈ એક એવા કર્મચારી નથી કે જેમને ફક્ત આ લાભ નથી મળેલ, એવા ઘણા કર્મચારીઓ છે કે જેમને આ લાભ નથી મળેલ. એટલે એવા કોઈ પણ પરિસ્થિતિ નિર્માણ નથી થઈ કે જે કોઈ અન્ય કર્મચારીઓને અમુક નાણાકીય લાભ આપી દીધેલો હોય અને આમને પર્ટિક્યુલર કોઈ લાભ ન આપેલો હોય એવો કોઈ પણ પ્રકારનો એમની સાથે અન્યાય નથી થયો. એટલે આવા પ્રકારના કિસ્સાઓ નિગમની અંદર ઘણા ખરા કર્મચારીઓ છે કે જેમને હજી બીજો હપ્તો પણ નથી મળ્યો. એટલે એમની પર્ટિક્યુલર માંગણી જે છે કે અમને અત્યારે ને અત્યારે એમ કે જે સાતમા પગાર પંચના એરિયસ છે એ ચૂકવી દો, તો એ બાબતે અમે મધ્યસ્થ કચેરી દ્વારા જાણ કરેલ છે અને તેઓ દ્વારા પણ આમને જેમ બને તેમ રાજ્ય સરકારમાંથી મંજૂરી અને નાણાં આવવાથી સત્વરે ચૂકવણી થશે એ બાબતની વાત કરી છે અને હાલ અત્યારે જસ્ટ મેં એમની મુલાકાત લીધી અને આ બાબતે ફરીથી એમને વાકેફ કર્યા અને અત્યારે એમની બે દિવસથી થોડી તંદુરસ્તીમાં પણ થોડો અશક્તિ જેવું એમને મહેસૂસ થાય છે, તો એમને અત્યારે મુલાકાત લઈ ફરીથી એમની સાથે ચર્ચા કરી છે અને એમને કીધું છે કે ત્રીજો હપ્તો કોઈ પણ કર્મચારીને ન મળેલો હોય તો મારે ત્રીજા હપ્તા બાબતે કદાચ સાહેબ હું જતું કરું, મને બીજા હપ્તા બાબતે કંઈક કરી આપો, જે બાબતે પણ મેં મધ્યસ્થ કચેરીના જે સીએલઓ સાહેબ છે એમની સાથે ચર્ચા કરી છે. એમણે પણ આ બાબતને પોઝિટિવ લીધી છે, હવે એ મેનેજમેન્ટ સમક્ષ આ બાબતને ચર્ચા કરશે, પછી જે કંઈ નિર્ણય આવશે તે અમે ઈશ્વરભાઈ ગુસાઈને જણાવીશું. માગણી સંતોષી લેવાનો પ્રશ્ન મારા કક્ષાનો છે જ નહીં, એ મધ્યસ્થ કચેરીનો છે જે અમે ત્યાં સીએલઓ સાહેબ સાથે ચર્ચા કરી લીધી છે અને સદર બાબતે તેઓ દ્વારા મેનેજમેન્ટ સાથે હવે મિટિંગ કરીને કોઈ પણ નિર્ણય લેવામાં આવશે. સર, આજે આમ ત્રીજો દિવસ થયો છે તો સાહેબ આનાથી પહેલા તમે બે દિવસ સુધી ન સંપર્ક સાધવાનું કારણ કે ન સંપર્ક સાધવાનું કારણ નહીં, આના અગાઉ પણ અમે સતત એના સંપર્કમાં છીએ. જ્યારે બેસવાના હતા તેના આગલા દિવસે પણ અમારી ચર્ચા થઈ છે, અમે સતત એમને સમજાવીએ છીએ. સીએલઓ સાહેબ, ચીફ લેબર ઓફિસર પણ તેઓ ત્યાંથી મધ્યસ્થ કચેરીથી ચિંતાતુર છે અને તેમની સાથે સતત કોલ કરે છે. એટલે અમે તો એમની સાથે ચર્ચામાં છીએ જ, પણ એમનો પ્રશ્ન એવો છે કે અમને તાત્કાલિક નાણાં જોઈએ અને તાત્કાલિક નાણાકીય લાભો જોઈએ, તો એ સરકારની અંદર આ બધી પ્રક્રિયામાં થોડો સમય લાગતો હોય છે.